નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્ઞાનપુંજ એકેડમી તળાજામાં। વિદ્યાર્થી મિત્રો, તમારું વિજ્ઞાનનું પેપર ખૂબ જ સારું રહ્યું હશે, પણ ફિઝિક્સના આપણને બે દાખલા પૂછાણા હતા, એનું સોલ્યુશન હું અહીંયા તમને કરાવવાનો છું। ખૂબ જ સરળ દાખલા હતા, પણ ઘણા વિદ્યાર્થીઓ દાખલા છે એને સ્કીપ કરે છે। તો સ્કીપ નતા કરવાના અને પરીક્ષાની અંદર પૂછાણા ત્યારે તમને ખરેખર એનો વાસ્તવિક અનુભવ થયો હશે કે દાખલા પણ પરીક્ષાની અંદર પૂછાય છે। તમારા દાખલા સાચા પડ્યા કે નહીં એ ચેક કરવા માટે તમે વિડિયોને અંત સુધી જોજો। 22મો દાખલો ફિઝિક્સનો એવો હતો, ચેપ્ટર નંબર 12 ના આ પ્રશ્નો છે વિદ્યુત ચેપ્ટર। એક વિદ્યુત બલ્બનું રેટિંગ 220 વોલ્ટ અને 100 વોટ છે। જો તેને 110 વોલ્ટ પર લાવવામાં આવે તો વપરાતો પાવર શોધવાનો છે। હવે તમે ઈ જાણો છો કે પાવર P બરાબર I²R, સાથે સાથે તમે ઈ પણ જાણતા હોવા જોઈએ કે V નો વર્ગ એના છેદમાં R। તો અવરોધ તો ઈ નહીં છે, બલ્બ આપણે બદલતા નથી, તો બદલાય છે શું? તો કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બદલાય છે, મતલબ કે પાવર છે એ વિદ્યુત સ્થિતિમાનના તફાવતના વર્ગના સમપ્રમાણમાં કેવા સમપ્રમાણમાં આવ્યો? વિદ્યુત સ્થિતિમાનના વર્ગના સમપ્રમાણમાં। તો આપણે શું કરશું? તો કે ગુણોત્તર લેશું। તમારી પાસે જે માહિતી છે હું અહીંયા લખી દઉં છું। P1 પાવર કેટલો છે? તો કે 100 વોટ છે, ત્યારે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે? તો કે 220 વોલ્ટ। એવી જ રીતે P2 આપણને ગોતવાનું કીધું છે અને V2 આપી દીધો છે। V2 કેટલો છે આપણી પાસે? 110 વોલ્ટ। તો હવે સમપ્રમાણમાં ચાલે છે એટલે આપણે તરત ગુણોત્તર લઈ શકીએ। P2 એના છેદમાં P1 બરાબર V2 નો વર્ગ એના છેદમાં V1 નો વર્ગ। સાદુરૂપ આપીએ તો P2 ને વરાજા બનાવે, તેથી P2 તો P1 સામે જશે તો ગુણાકાર, એટલે કે V2 નો વર્ગ એને ગુણ્યા P1 એના છેદમાં V1 નો વર્ગ। હવે સાદુરૂપ આપી દો, ચાલો V2 તમારી પાસે કેટલા છે? 110, તો લખીએ 110, ફરી વખત લખવા પડશે કારણ કે વર્ગ છે। 110 ગુણ્યા P1 કેટલા છે? તો કે P1 છે તમારી પાસે 100 એના છેદમાં V1, તો કે V1 છે 220, તો 220 ગુણ્યા 220। સાદુરૂપ ની અંદર જુઓ તો આ 0 ના 0 કેન્સલ, આ 0 ના 0 કેન્સલ, 11 દુ 22, 11 દુ 22, 2 દુ 4 થયા, 100 ભાગ્યા 4 જવાબ આવે એટલે કે 25 વોટ। તો 25 વોટ છે તમારો રાઈટ આન્સર છે। ત્યાર પછી 33મો પ્રશ્ન છે, એની અંદર મેં અહીંયા ખાલી આકૃતિની અંદર બધું દેખાડી દીધું છે। એક શ્રેણી જોડાણનો પરિપથ છે, એમાં એક અજ્ઞાત અવરોધ છે અને એક બલ્બ છે। તમને બલ્બનો અવરોધ 25 ઓમેગા આપી દીધો છે અને અવરોધ R1 એટલે કે અજ્ઞાત છે એ ગોતવાનો છે। બીજું એ પણ ગોતવાનું છે કે એના બે છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે, આનો પણ ગોતવો પડશે તો જ આપણને મળશે। બેટરીનો આપી દીધો છે 220 વોલ્ટ। હવે શ્રેણી જોડાણમાં હોવાને કારણે વિદ્યુત પ્રવાહ છે એ કેવો રહેશે? સમાન, બધી જ જગ્યાએ, અહીંયાથી કયો કે અહીંયાથી દરેક જગ્યાએ વિદ્યુત સ્થિતિમાન વિદ્યુત પ્રવાહ છે એ કેવો રહેશે? સમાન રહેશે। તો આપણી પાસે I છે એ આપી દીધેલો છે, એનું મૂલ્ય છે 0.4 એમ્પિયર, જો અહીંયા આપી દીધું। ત્યાર પછી V એટલે કે બેટરીનો આખો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત તમને આપી દીધેલો છે 12 વોલ્ટ, અને આ બે ભાગમાં વહેંચાઈ જશે કારણ કે શ્રેણી જોડાણમાં વિદ્યુત સ્થિતિમાનનો તફાવત બે છેડે અલગ અલગ હશે, અવરોધના બે છેડે, પણ ટોટલ સરવાળો કરો ત્યારે જેટલો હશે। તો V બરાબર હું આવું મૂકું, V1 V2 બરાબર 12 વોલ્ટ થાય છે, તો કે હા કુલ 12 વોલ્ટ થાય છે। હવે તો કે મારી પાસે પ્રવાહ કેટલો છે? R2 મને આપી દીધો છે, એટલે કે લેમ્પ છે એનો અવરોધ છે 25 ઓમેગા છે। તો હવે હું V2 ગણીને એના ઉપરથી વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V1 ગણી શકું એમ છે। તો આપણે ઓહમના નિયમ મુજબ જાણીએ છીએ, હું લખું અહીંયા કે ઓહમના નિયમ મુજબ V બરાબર I થાય
હવે આપણા માટે પ્રવાહ તો બધે સમાન જ છે, તો હું અહીંયા V2 મૂકું તો R2 મૂકવા પડે, બરાબર? તો તેથી I2 બધા માટે 0.4 એમ્પિયર જ છે અને અવરોધ R2 આપણને આપી દીધો છે, કેટલો છે R2? 25. તો 25 મૂકી દે તો 25 ચોક 100 થાય, અથવા તો તમે આમ કરો 4/10 ગુણ્યા 25, 25 ચોક 100 એના છેદમાં 10 એટલે કે 10 વોલ્ટ. તો આ જગ્યાએ 10 વોલ્ટ જેટલો છે, તો આ જગ્યાએ આપણને ખબર પડી જાય કે 10 ને 2 12 થાય એટલે V1 12 જશે. તો એમ છતાં આપણે મેળવીએ V બરાબર V1 વત્તા V2. હવે V કેટલા છે? તો કે 12 છે, 12 વોલ્ટ છે બેટરીનું. V1 આપણે ગોતવાના છે અને V2 આપણને 10 મળી જશે. તો V1 ને કરતા બનાવો એટલે 12 - 10 થાય, જવાબ આવી ગયો 2 વોલ્ટ. હવે તમને એનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ખબર પડી જાય, પ્રવાહ તો બધે સમાન જ છે એટલે તમે અજ્ઞાત અવરોધ આરામથી મેળવી શકો. તમારી પાસે સૂત્ર તો આ જ છે, V1 બરાબર IR. કોને વરાજા બનાવાય? તો કે અવરોધને ગોતવાનો છે એટલે એને વરાજા બનાવાય. તો R1 બરાબર V1 ના છેદમાં I. ચાલો V1 2 વોલ્ટ મળ્યા એટલે 2 મૂકી દીધા. I છે આપણને 0.4 આપ્યો છે, સાદુરૂપ આપીએ તો 2 એના છેદમાં 4 ના છેદમાં 10 થાય, કારણ કે પોઈન્ટ કાઢી આડી. તો હવે થશે શું? તો કે 10 છે ઉપર જાય એટલે 10 દુને 20 થઈ જાય, એના છેદમાં 4, તો 4 × 25 ભાગ પડી જાય એટલે જવાબ આવ્યો 5 ઓહ્મ. તો તમારો અવરોધ જે છે અજ્ઞાત અવરોધ 5 ઓમેગા મળે અને વિદ્યુત સ્થિતિમાનનો તફાવત છે 10 વોલ્ટ મળે. આવું મળે એટલે આપણને 3 માર્ક મળે અને આવું મળે એટલે આપણને 2 માર્ક મળે. તો અહીંયા આપણે આ બંને દાખલાનું સોલ્યુશન કર્યું. મને કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો કે તમારા બંને દાખલા સાચા પડ્યા છે કે નહીં, અને ખાસ કરીને મને એ જણાવજો કે તમને ખરેખર વિજ્ઞાનનું પેપર કેવું લાગ્યું.